છો ટોપ ન્યૂઝ 10 આપની સાથે હું છું ઝરણા ખૂબ જ ચોંકાવનારા સમાચાર ભારતીય અંતરિક્ષ સંશોધન કેન્દ્ર ઇસરોના ટોચના વૈજ્ઞાનિક ડોક્ટર તપન મિશ્રાએ હાલ આરોપ લગાવ્યો છે જેને કારણે ખળભળાટ મચી ગયો છે ડોક્ટર મિશ્રાએ આરોપ લગાવ્યો છે કે 3 વર્ષ પહેલા પ્રમોશન માટેના ઇન્ટરવ્યુ દરમિયાન તેઓને ઘાતક ઝેર આપી મારી નાખવાનો પ્રયાસ કરાયો હતો ડોક્ટર મિશ્રાના દાવા પ્રમાણે 23 મે 2017 ના દિવસે જ્યારે इंटरव्यू माटे बेंगलुरुना इसरोना हेडक्वार्टर में था त्यारे नास्ता में आर्सेनिक ट्रायोक्साइड झेर अपायो हतु ढोसानी चटणी में भेळवीने आ झेर अपायो होवानु डॉक्टर मिश्राए जणाव्युं छे पोतानी फेसबुक पोस्ट में डॉक्टर तपन मिश्राए आ दावो कर्यो छे कि इसरो में अमने क्यारेक क्यारेक मोटा वैज्ञानिकोना शंकास्पद मौत अंगेना समाचार मळे छे 1971 में प्रोफेसर विक्रम साराभाई 1999 में डॉक्टर एस श्रीनिवासन तेमज 1994 में नांबी नारायणनुं शंकास्पद मौत थयुं हतुं परंतु मने नहोती खबर के एक दिवस हुं पण आवा ज एक रहस्यनो भाग होईश तो आ प्रकारना आरोप इसरोना ज एक वैज्ञानिक द्वारा लगावामां आव्या छे हवे तेनी सत्यता केटली ते एक मोटो सवाल छे कारण के जो आ प्रकारना आक्षेप कोई पण पाया वगर लगावामां आव्या होय तो ते खूब ज गंभीर बाबत छे तेमनुं कहेवुं छे के बेंगलुरु में एक इंटरव्यू दरमियान तेओने झेर आपवानो प्रयास करवामां आव्यो हतो तेमना नास्ता में झेर भेळवीने तेमने खवडावानो प्रयास करायो हतो अने तेमने मारी नाखवानो प्रयास करवामां आव्या हता तेमनुं कहेवुं छे के अत्यार सुधी केटली वार एवी घटनाओ सामे आवी चूकी छे के जेमां वैज्ञानिकोना शंकास्पद मौत थया होय અને સમાચારો સુરતથી સુરતમાં સિવિલના કર્મચારીઓ કરી રહ્યા છે દેખાવો સિવિલ હોસ્પિટલના કર્મચારીઓએ વિરોધ કર્યો પગાર મુદ્દે કર્મચારીઓએ ધરણા કર્યા સુપરિન્ટેન્ડન્ટની ઓફિસની બહાર ધરણા કર્યા 3 મહિનાથી પગાર ન મળ્યાનો આક્ષેપ સાથે તેઓએ ધરણા કર્યા છે 800 કર્મચારીઓ પગારથી વંચિત હોવાનો આક્ષેપ કરી રહ્યા છે આ અંગે વધુ માહિતી અમારા સંવાદદાતા કીર્તેશ પટેલ આપી રહ્યા છે કીર્તેશ કર્મચારીઓના ધરણા જાણવા માંગે છે કે માંગો શું છે તેઓની बिल्कुल जेमना दक्षिण गुजरात की सौथी मोटी जनपुर सिविल हॉस्पिटल कर्मचारी हड़ताल की जाहेरात साथ धरना पर बसी गया तो सौथी महत्वनी बात है कि दक्षिण गुजरात की मोटी हॉस्पिटल साथ कोविड की महामारी में अँ कोविड सेंटर उभु कर तरह चौक्सपने अँ काम करता 800 कर्मचारी ने छाँ 3 महीना पगार नहीं आप खास कर 8 महीना सतत आ लोग कोविड सेंटर और सिविल के ज्यादा मोटा प्रमाण में कोरोना दर्द है वच्चे रही देखभाल करें रोकी मुक्ति अपना सतत प्रयास कर रहा है पोता जीवना जोखों ने आ तमाम कर्मचारी जैसे काम कर रहा है तरह तमने कॉन्ट्राक्टर द्वारा छाँ 3 महीना पगार आप लईने आ तमाम 800 कर्मचारी हड़ताल पर जोड़ाया है अपने कितनी महिलाओं से अपने तमी साथ बात करने प्रयास कर कारण के जे रीते महिलाओं आप ભાઈ એ લોકો 3 મહિના તમને ચગાવે છે એ 3 મહિના લાગી ગયા એ લોકો પગાર નહીં આપતા અમને તૈયાર નહીં આપે ચગા કરે 10 તારીખ 20 તારીખ 30 તારીખ 4મી તારીખ આવે એ લોકો તો અમે લોકો કોવિડમાં કામ કરતા હતા કોવિડની કન્ડિશન કેટલી ખરાબ છે એ તો 9 મહિને અમકો કામ કરને કુ કોવિડ કે હાલત આમ ડાયપર બદલતે खाना खिलाते पैसों का हिसाब उठाते गू उठाते झाड़ा पोता सब करते ये लोग हमारे 9 महीने से पगार बराबर नहीं दे रहे पगार भी कम दे रहे और बोलते हैं पैसे अभी मिलने का नहीं जो करना वो कर लो सबों ने जितने सुपरवाइजर ऐसा ही जो मेन इंसान है उन्होंने सबों ने हाथ ऊंचा कर लिए तो हम गरीब लोग क्या खाएंगे क्या कमाएंगे क्या करेंगे हमारा भाड़े का घर है हमारे को पैसा अभी तक नहीं मिला हमारे को बोनस भी नहीं मिला हमको इंसाफ चाहिए और हमारा मेहनत का पैसा चाहिए कर्मचारियों ने गुस्सो कितनी हदे फूटो छे कारण के 3 महीना थी पगार આપવામાં નથી આવ્યો ખાસ કરીને પગાર સાથે કહી શકાય કે જે પગાર નક્કી કરવામાં આવ્યો છે તેનાથી ઓછો પગાર આપવામાં આવી રહ્યો છે તેને લઈને કર્મચારીઓ હડતાલ પર છેલ્લા કેટલાક દિવસથી દેખાવો યોજી રહ્યા હતા પણ જ્યારે હવે હદ થઈ ત્યારે તમામ કર્મચારીઓ હડતાલ સાથે સુપરિન્ટેન્ડન્ટની ઓફિસની બહાર દેખાવ શરૂ કર્યો છે અને જ્યાં સુધી પગાર નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રાખવાની ચીમકી આપવામાં આવી છે એટલે કે કોરોનાની મહામારી વચ્ચે પોતાનો પરિવાર પોતાના સગા સંબંધીઓ છોડી સતત કોરોનાના દર્દીઓની સેવા કરનાર कर्मचारी पगार से वंचित रहता हम आ कर्मचारी आंदोलन शस्त्र उगाम्यू
બિલકુલ કોન્ટ્રાક્ટર શું કહી રહ્યા છે કીર્તેશ? કોન્ટ્રાક્ટર શા કારણે પગાર નથી ચૂકવી રહ્યા આ કર્મચારીઓને? બિલકુલ, સરકાર દ્વારા જે વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, કોન્ટ્રાક્ટર અહીંયા આવવા તૈયાર જ નથી. કારણ કે લોકોનો સામનો કરવો પડે. આપણી સાથે ઘણા યુવાનો પણ છે, આપણે એમની સાથે વાત કરીશું શું કેવું છે. ભાઈ, કોન્ટ્રાક્ટર શું કહી રહ્યા છે? કેટલા મહિનાથી પગાર બાકી છે? 3 મહિનાના પગાર બાકી છે. કોન્ટ્રાક્ટરને પાસે અમે ગયેલા તો કોન્ટ્રાક્ટર બોલે છે, ભાઈ અમારા પૈસા પણ ખુદ નહીં આવ્યા, કોન્ટ્રાક્ટરે હાથ ઉપર કરી લીધું. ને અમે પૈસા માંગવા જાય તો અમને ધમકી મળે છે, બોલે તમને જોબ પરથી કાઢી દેવામાં આવશે. ના બોલે તમને પૈસા પણ બોલે 5 દિવસમાં 10 દિવસમાં આપવાનું કહે છે. અમને અમારા ઘરમાં તાળા લાગી ગયા છે. ભારતીય લોકો અમને ધમકી આપે છે. એવું રહે તો અમે અમારા જાનના અમારી જાનને અમે કંઈ પણ કરી લેવા, એવું તો મારી રહેવાનું છે તો અમે ખુદ અહીંયા કંઈ પણ કરીને મરી જવા. અમને અમારા પૈસા ચાહીએ. કર્મચારીઓને જે રીતે કોન્ટ્રાક્ટર ધમકાવી રહ્યા હોવાનો આક્ષેપો થઈ રહ્યા છે, અને કેટલાક કર્મચારીઓ પાસે તો કદાચ પૈસા નથી, એટલે કે ઘર પરિવાર ચલાવવું મુશ્કેલ છે, એટલે કે આપઘાત સુધીની તૈયારી આ કર્મચારીઓ કરી રહ્યા હોય તેવી પણ વાત તેઓ કરી રહ્યા છે. એટલે કે કસે ને કસે જો જોવા જઈએ તો પૈસાને લઈને ચોક્કસ કોરોનાની મહામારીમાં લોકોને તકલીફ છે. ત્યારે કોરોનાના દર્દીઓની સતત 8-9 મહિનાથી સેવા કરતા, દર્દીઓ સારા થાય તે માટે સતત ઝઝૂમતા 24 કલાકની નોકરી કરતા કર્મચારીઓ પગારથી વંચિત રહેતા, હવે કર્મચારીઓ આ રીતે રસ્તા પર ઉતરી દેખાવ સાથે કહી શકાય આંદોલનના માર્ગે ઉપડ્યા છે. કીર્તેશ, ક્યાં સુધી તેઓ આ પ્રકારની હડતાળ યથાવત રાખશે? અને તેઓ હડતાળ પર છે તો તેમનું જે કામકાજ છે તે પણ ઠપ થઈ ચૂક્યું હશે, હોસ્પિટલમાં પણ અસુવિધા ઊભી થઈ હશે, તો તેને લઈને કોઈ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે? પગારને લઈને કહી શકાય છે કે કોન્ટ્રાક્ટર અથવા તો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને સતત રજૂઆત કરી રહ્યા છે, તેઓને પગાર મળે તે દિશામાં તેઓ સતત રજૂઆત સાથે કહી શકાય કે દરરોજ 1 કલાકનો દેખાવ કરી રહ્યા છે. પણ બેરા તંત્રના આંખે અથવા કારણે વાત નથી જતી. આભાર કીર્તેશ. તો કર્મચારીઓની હડતાળ હજુ પણ યથાવત, માંગ સાથે અડગ કર્મચારીઓ.